नमस्कार विद्यार्थी मित्रों, धोरण नौ विषय विज्ञान पाठ नंबर एक पाठ नंबर चौदह नैसर्गिक स्रोत। आज आप विषय लीजिए कार्बन चक्र कार्बन साइकल। आप जो कि कार्बन है ये केवी रीते वातावरण में आए थे और वातावरण में कार्बन के उपयोग थे उपयोग पाचो वो उपयोग थे पीछे वातावरण में पाछ के कार्बन ठरवाये बात आप आज कार्बन चक्र में करें। अपने अत्यारे जोईए कि आप श्वसन क्रिया दरमियान ऑक्सिजन लीए कार्बन डाइऑक्साइड अपने श्वास में बहार काढ़ी लीली वनस्पति ये कार्बन डाइऑक्साइड श्वसन में ले ऑक्सिजन से बहार काढ़े कारण कार्बन चक्र से सतत फरिया राखे वातावरण में कार्बन प्रमाण से जलवाई गए। तो आज आप विषय से कार्बन चक्र कार्बन साइकल। तो कार्बन से केवी रीते अलग अलग तत्वों में जोड़ेलो को मिश्र स्वरूप में है तो ये बदाने आप चर्चा करशू। तो कार्बन पृथ्वी पर घना बदा स्वरूप में मड़ी आए थे तो पोता मूलभूत तत्व स्वरूप में हीरो ग्रेफाइट में मड़ी आए थे। संयोजन स्वरूपे वातावरण में कार्बन डाइऑक्साइड स्वरूप में विविध प्रकार खनिजों में कार्बोनेट और हाइड्रोजन कार्बोनेट स्वरूप में मड़ी आए थे। जयरे बदा सजीवों में कार्बन आधारित अणुओं जेवा के प्रोटीन कार्बोदित चरबी न्यूक्लियोइक एसिड अने विटामिन पर आधारित होय छे। घणा बधा प्राणियों में बाह्य अने अंतःकंकाल पण कार्बोनेट सारथी बनता होय छे। क्लोरोफिल धरावता तमाम सजीवों सूर्यप्रकाशनी हाजरी में कार्बन नो उपयोग करीने प्रकाश संश्लेषण की क्रिया करे छे। आ प्रक्रिया में कार्बन डाइऑक्साइड नु ग्लूकोज में ग्लूकोजना अणु में रूपांतरण थाय छे अने आ ग्लूकोजना अणु बीजा पदार्थ में रूपांतरण पामी अथवा ते अन्य सजीवों महत्वना अणुओं संश्लेषण करवा माटे ऊर्जा आपे छे। जीवंत प्राणियों ने ऊर्जा मेळवा नी प्रक्रिया में ग्लूकोज नो उपयोग थाय छे। ओके, हवे आपणे थोड़ुं आज समझ्या एनो थोड़ुं आपणे विस्तार थी लईए। दरेक सजीवों से पोताना कंकाल में एटले के बधाय पोताना शरीर नो आधार आपवा माटे हाडकां नो शरीर में उपयोग थयो छे तो एना अंदर कार्बोनेट स्वरूप में होय छे बराबर। अने लीली वनस्पति से प्रकाश संश्लेषण की क्रिया करे छे त्यारे कार्बन नो उपयोग करे छे अने कार्बन एना अंदर एनो संग्रह करे छे अने एना जे फळ फूल मां एनो कार्बन नो उपयोग करी अने ई जे सरल कार्बन डाइऑक्साइड नो ग्लूकोज में अणु में रूपांतरण करे छे। फळ आपणे खाई छे त्यारे आपणे गळ्यू एटले મીઠું લાગે છે તે ग्लूकोज ना अणु में रूपांतरण करे छे અને ग्लूकोज છે એ આપણા શરીરને ઊર્જા આપે છે અને આપણું જીવન છે આપણું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આપણા માટે કારણભૂત બને છે એટલે કે અણુઓનું સંશ્લેષણ કરવા માટે ઊર્જા આપે છે। કોણ આપે છે તો આપણે અત્યારે જોયું કે આ ગ્લુકોઝ ના અણુ બીજા પદાર્થમાં રૂપાંતરણ પામે છે અને તો અન્ય સજીવોમાં મહત્વપૂર્ણ અણુઓનું સંશ્લેષણ કરવા માટે ઊર્જા આપે છે અને દરેક સજીવો છે એ એકબીજા સજીવ ઉપર આધાર રાખે છે અને લીલી વનસ્પતિ છે એ જે પ્રાણીઓ ખોરાક તરીકે ઉપયોગમાં લે છે તેને ગ્લુકોઝ મળે છે અને ગ્લુકોઝ છે એને ઊર્જા આપે છે અને પોતાનું જીવન ટકાવી રાખે છે અને એની ઊર્જા છે એ પોતાની રોજિંદી ક્રિયાઓમાં પ્રજનનની ક્રિયાઓમાં અને પોતાના શરીરનો બુદ્ધિ વિકાસની ક્રિયાઓમાં તેનો એ ઊર્જાનો ઉપયોગ કરે છે અને દરેક સજીવ છે એ આ ઊર્જા દ્વારા પોતાના જેવો નવો સજીવ ઉત્પન્ન કરે છે એના અંદર પણ આ એક ક્રિયામાં એનો ઉપયોગ કરે છે। જીવંત પ્રાણીઓ અને ઊર્જા મેળવવાની પ્રક્રિયામાં ગ્લુકોઝનો ઉપયોગ થાય છે। શ્વસનની ક્રિયા દ્વારા પણ ગ્લુકોઝને કાર્બન ડાયોક્સાઇડમાં ફેરવવા માટે ઓક્સિજનનો ઉપયોગ પણ થાય છે અને નથી પણ થતો એટલે કે અત્યારે કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિ શ્વસન ક્રિયામાં લે છે એ ઓક્સિજન છે એ શ્વાસમાં બહાર કાઢે છે અને પ્રાણીઓ છે એ શું કરે છે ઓક્સિજન લે છે શ્વસન ક્રિયામાં અને ઉચ્છવાસમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે। તો એનો મતલબ કે શ્વસનની ક્રિયા દ્વારા ગ્લુકોઝને કાર્બન ડાયોક્સાઇડમાં ફેરવવા માટે ઓક્સિજનનો ઉપયોગ થાય છે અથવા થતો પણ નથી। તો આપણે આ કાર્બન ચક્ર વિશે આપણે થોડુંક પાયાની સમજ લીધી હવે આપણે કાર્બન ચક્ર દોરશું અને એની પણ આપણે કાર્બન ચક્ર કેવી રીતે કાર્ય કરે છે એની પણ આપણે સમજ મેળવશું। તો હવે આપણે આગળ વધશું કાર્બન ચક્ર। મિત્રો હવે આપણે કાર્બન ચક્ર કુદરતમાં કાર્બન ચક્ર કેવી રીતે કુદરતની અંદર કાર્બન ચક્ર છે કાર્યરત છે અને કેવી રીતે કાર્ય કરે છે અને એને કારણે કાર્બન છે એ વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ કેવી રીતે જળવાઈ ગયું છે એનો આપણે અત્યારે
કાર્બન ચક્ર સ્વરૂપે એની સમજ લેશું અને એને કારણે જે કાર્બનનું પ્રમાણ વાતાવરણમાં જળવાઈ રહે છે એની પણ આપણે જે સમજ લેશું. તો આ તમામ બાબતો છે એ આપણે એની અભ્યાસ કરીએ છીએ. ચલો વાતાવરણ માનો CO2 છે, વાતાવરણ માનો અહીંયાથી શરૂઆત, તો વાતાવરણ માનો CO2 છે એનો ઉપયોગ કાર્બનિક સંયોજનો એટલે કે વનસ્પતિ તેનો ઉપયોગ કરે છે. વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા તેનો ઉપયોગ કરે છે અને પોતાનો ખોરાક બનાવે છે, અને પોતાનો જે ખોરાક બનાવે છે તે પોતાનો ખોરાક છે એ કાર્બનિક સંયોજનો પ્રાણીઓ પોતે વનસ્પતિ ઉપર આધાર રાખે છે, એટલે વનસ્પતિ બનાવેલો ખોરાક પ્રાણીઓ લે છે. એટલે આ ચક્રમાં CO2નો ઉપયોગ કાર્બનિક સંયોજનોમાં વનસ્પતિ ઉપયોગ કરે છે, અને વનસ્પતિ જે બનાવેલો ખોરાક છે એ કાર્બનિક સંયોજન છે એ પ્રાણીઓ તેનો ઉપયોગ કરે છે. હવે પ્રાણીઓ છે, પ્રાણીઓ જે ઉપયોગ કરે છે તો પ્રાણીઓ શોષણ તથા વિઘટનથી, ફરી સમજો, પ્રાણીઓ શોષણ ક્રિયા કરે છે ત્યારે ઉચ્છવાસમાં કાર્બન ડાયોક્સાઇડ પાછો વાતાવરણમાં ઠાલવે છે, અથવા શોષણ તથા વિઘટન, અથવા પ્રાણી છે પોતાનો દેહ ત્યાગ કરે છે એટલે કે પ્રાણીનું મૃત્યુ થઈ જાય છે ત્યારે એ પ્રાણી છે એ પોતે જમીન ઉપર અથવા ભૂમિ ઉપર પોતે સડે છે, એટલે એનું વિઘટન થાય છે. વિઘટન થાય છે એ દરમિયાન પણ વાતાવરણમાં પાછો કાર્બન ડાયોક્સાઇડ છે એ ફરવાય છે. એટલે આપણે એક ચક્ર અહીંયાથી આમ જોઈ અને કાર્બન ડાયોક્સાઇડ છે વાતાવરણમાં એનું પ્રમાણ જળવાઈ રહે છે એક જ પ્રોસિજર આપણે જોઈ. ત્યાર પછી વાતાવરણમાંનો CO2 છે એ પાણીમાં કાર્બોનેટ, પાણીમાં કાર્બોનેટ છે કારણ કે ઘણા બધા સજીવો છે એ પાણીમાં પણ રહે છે, ઓગળેલો ઓક્સિજન લે છે અને એમાં ઉચ્છવાસમાં કાર્બન ડાયોક્સાઇડ કાઢે છે, એ પાણીમાં કાર્બોનેટ સ્વરૂપે સંગ્રહે છે. એ કાર્બોનેટ છે એ પાણીમાં ચૂનાના પથ્થરમાં સ્ટોરેજ થઈ જાય છે, ચૂનાના પથ્થરમાં કાર્બન ડાયોક્સાઇડ છે એ સ્ટોરેજ થઈ જાય છે, બરાબર. એટલે કે અહીંયા ચૂનાના પથ્થરમાં કાર્બન ડાયોક્સાઇડ સમાઈ જાય છે. ઓકે, આ ચક્ર અહીંયા સુધી આપણે લીધું. ત્યાર પછી કાર્બનિક સંયોજનો વનસ્પતિઓ છે, વનસ્પતિઓ કદાચ કાર્યક્રમે ભૂકંપ આવ્યો, સુનામી આવ્યો કે અથવા કાંઈ એવી દુર્ઘટના થઈ અને વનસ્પતિઓ જમીનમાં દટાઈ ગઈ તો હજારો વર્ષો સુધીમાં ભૂ રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એ કોલસામાં પરિણમે છે, અને કોલસામાં પરિણમે છે અને કોલસો છે એમાં કાર્બન ડાયોક્સાઇડ હોય છે અને કોલસાને આપણે ઉપયોગ કરી રસોઈમાં છે કે પછી કોઈ પણ મોટા કારખાનાની અંદર અને ભઠ્ઠીમાં એનો ઉપયોગ કરીએ તો એ કોલસો છે એ સળગે છે, ત્યારે હવાની હાજરીમાં કોલસો સળગે છે ત્યારે એ વાતાવરણમાં પાછો કાર્બન ડાયોક્સાઇડ ઠાલવે છે. તો કોલસામાં પણ લીલી વનસ્પતિ જે કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે એ કોલસામાં આવી જાય છે અને એમાં એનો સંગ્રહ પામે છે અને આપણે એનો ઉપયોગ કરીએ છીએ કોલસાનો ત્યારે વાતાવરણમાં પાછો કાર્બન ડાયોક્સાઇડ ઠાલવાનો હોય છે. ઓકે, હવે લીલી વનસ્પતિ એટલે કે કાર્બનિક સંયોજનો વનસ્પતિ અથવા કાર્બનિક સંયોજનો પ્રાણી એ બંને જ્યારે દટાઈ જાય છે અથવા જમીનના અંદર ભૂરાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે એમાંથી પેટ્રોલિયમ બને છે. આપણે જાણીએ છીએ કે પેટ્રોલિયમ છે કાળા ભૂખરા રંગનું ઘટ પ્રવાહી છે અને એનો તેને આપણે ફિલ્ટર કરી અને આપણે પેટ્રોલ ડીઝલ કેરોસીન ડામરમાં આપણે એને અલગ અલગ વિવિધ પેદાશોનો આપણે ઉપયોગ કરીએ છીએ તો આ પેટ્રોલમાં પરિણમે છે. તો પછી પેટ્રોલનું જ્યારે દહન થાય પેટ્રોલિયમનું માંથી છૂટા પડેલા પેટ્રોલ છે, ડીઝલ છે, કેરોસીન છે એનું જ્યારે દહન થાય છે ત્યારે ધુમાડા મારફતે પાછો વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડ ઠાલવાતો હોય છે, એટલે વાતાવરણમાં પાછો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ છે એ પુનઃ જોવા મળે છે. ઓકે, હવે આગળ જોઈએ. હવે કાર્બનિક સંયોજનો પ્રાણીઓ છે, એ પ્રાણીઓ અકાર્બનિક કાર્બોનેટનું વાતાવરણમાં એ જોવા પડે છે કારણ કે અત્યારે આપણે જોવા જઈએ છીએ તો ઘણા બધા સજીવો પ્રાણીઓ છે એ શોષણ ક્રિયા કરે છે અને શોષણ ક્રિયા દરમિયાન ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને ઓક્સિજનનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન છે એ ઉપયોગ કર્યા પછી કાર્બન ડાયોક્સાઇડમાં પરિણમે છે અને કાર્બન ડાયોક્સાઇડમાં પુનઃ કાર્બન છે વાતાવરણમાં પાછું ઠરવાઈ જાય છે. તો આપણે અત્યારે આ બધા પરિબળો બધા પોઈન્ટ મુદ્દાઓમાં આપણે જોયું કે કુદરતમાં કાર્બન ચક્ર છે એ કાર્ય કરે છે, તો અત્યારે આપણે લીલી વનસ્પતિ છે તો એ પોતે કાર્બન ડાયોક્સાઇડ શોષણમાં લે છે, પોતાનો ખોરાક બનાવવામાં લે છે, એટલે લીલી વનસ્પતિ છે એ પોતાનો ખોરાકમાં કાર્બન ડાયોક્સાઇડનો લે છે એટલે કે એ પોતે એના પ્રકાંડ છે એને આપણે દાખલા કે ઈંધણ કહીએ છીએ, બળતણ કહીએ છીએ એને આપણે સળગાવીએ છીએ ત્યારે પુનઃ પાછો વાતાવરણમાં એના અંદર રહેલો
कार्बन छे ई ऑक्सीजन साथे प्रक्रिया करी अने कार्बन डाइऑक्साइड स्वरूपे वातावरणमां ठरवाय छे। એટલે કે કુદરતમાં કાર્બન ચક્ર છે એ સતત ધબક્યા રાખે છે, સતત ફર્યા રાખે છે, એને કારણે વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વપરાય છે, પાછો એનો ઉપયોગ થઈ અને પાછો બીજી ત્રીજી અથવા અડકતરી રીતે પાછો વાતાવરણની અંદર ઠરવાઈ જાય છે। તો આવી રીતે કાર્બન ચક્ર છે એ કાર્ય કરે છે। તો આપણે આ સરળતાથી મુદ્દો સમજ્યા છે, હું આશા રાખું છું કે તમને કે આ જે કાર્બન ચક્ર સમજાવ્યું છે એમાં સમજ પડી ગઈ હશે અને તમને આ વિડીયો ગમશે અને એની જે મુદ્દાઓ છે એ તમારે યાદ રાખવાના છે, કારણ કે પરીક્ષાની અંદર આ પ્રશ્ન પણ ખૂબ જ અગત્યનો અને આઈએમપી છે અને પરીક્ષા લક્ષી છે, એટલે તમે એને વ્યવસ્થિત વિડીયો જોજો, સમજો અને એ તમે એને કંઠસ્થ કરજો આ મુદ્દાને, જેથી તમને આગળના બીજા ચક્રની અંદર તમને વધારે સમજણ પડશે। તો હું આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો હશે, તો આ વિડીયોને એક બે વખત જોજો અને સમજ મેળવજો। તો અત્યારે આ કાર્બન ચક્ર આપણે જોયું, અત્યારે પૂર્ણ કરીએ છીએ। આભાર, થેન્ક યુ, ધન્યવાદ।